ખબર પણ ન પડી કે ક્યારે તારી જિંદગીમાંથી મારી બાદબાકી થઈ. દુઃખ તો એ થયું કે તને એની લેશ માત્ર અસર પણ ન થઈ. તકલીફ તો ત્યારે થાય છે જ્યારે કોઈ તમારું પોતાનું તમને સમજ્યા વગર કોઈ બીજાની વાતોમાં આવીને તમારાથી દૂર થઈ જાય. જ્યારે લોકોના દિલ ભરાઈ જાય છે ને, તો દૂર થવાના બહાના એની જાતે જ તેને મળી જાય છે. ડર લાગે છે હવે સંબંધથી, કેમ કે લોકો થોડુંક દઈને કેટલુંય લઈ જાય છે. નથી આવડતું અમને અમારા દર્દનો દેખાવ કરતા, બસ ચૂપચાપ એકલા રડીને સૂઈ જઈએ છીએ. ચાલ મારી લાગણી પણ દાવ પર લગાડું, કેમ કે હારવા જેવું હવે કંઈ જ બાકી રહ્યું નથી. આટલા દર્દો સહી મને હવે એટલું સમજાય છે, ખૂબ લાગણી રાખનાર હંમેશા પસ્તાય છે. લોકો જેટલા સારા દેખાય છે ને, કાશ એટલા સારા પણ હોત. નથી મને ફરિયાદ કોઈથી, બસ મારી જાતે રૂઠેલો છું. બહુ જ ખુશ છું, પણ સાચું કહું તો અંદરથી હું બહુ તૂટેલો છું. હા, મળ્યું કારણ હવે મારી મૂંઝવણનું. ના હતી આવડત મુજમાં ચહેરો બદલવાની. પથ્થર જેવા પથ્થરમાં પણ ભેજ લાગે છે આ વરસાદને લીધે. તને ક્યારેય અસર નથી થતી મારા આ અશ્રુઓની? ફરિયાદો એટલી છે કે દિલ ફાટી રહ્યું છે, અને ધીરજ એટલી છે કે હું મારા હાલ પર ખુશ છું. તકલીફ તો ઘણી છે આ દુનિયામાં, પણ જ્યારે કોઈ પોતાનું નજરઅંદાજ કરે ને, તો સહન નથી થતું. જે મારી સાથે હસી રહ્યા હતા, હકીકતમાં એ જ ખુશ નહોતા મારાથી.